બે ગુજરાતમાં સૌથી વધારે પ્રખ્યાત કંઈક હોય તો ઘણા બધા શહેરો છે, પરંતુ જ્યારે ઘણા બધા શહેરોની વાત કરીએ તો રંગીલા રાજકોટને કેમ ભૂલી શકીએ. સૌરાષ્ટ્રનું મુખ્ય શહેર એટલે સૌરાષ્ટ્રનું જાણે હબ ગણાતા રાજકોટની વાત કરીએ તો રાજકોટે ચીનનો રેકોર્ડ તોડ્યો છે. તમને વળી નવાઈ લાગશે, એવી તો કઈ વાત અને કઈ ઘટના ઘટી ગઈ જેમાં ચીનનો રેકોર્ડ રાજકોટવાસીઓ તોડ્યો. તો આપે જણાવી દઉં કે ચીનના 4500 સામે રાજકોટના 8500 વિદ્યાર્થીએ પીએમ મોદીના પોર્ટ્રેટમાં રંગ પૂર્ણ કરી વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજકોટની મુલાકાતે આવી રહ્યા હતા ત્યારે તેમના આગમન પૂર્વે રાજકોટમાં અલગ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. રાજકોટ મનપા અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સંયુક્ત ઉપક્રમે રાજકોટની ખાનગી તેમજ સરકારી મળી 150 જેટલી શાળાના કુલ 8500થી વધુ વિદ્યાર્થીઓએ એક જ સમય સમૂહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પોર્ટ્રેટમાં રંગ પૂર્ણી ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ ચીનમાં આ પ્રકારે વિશ્વ વિક્રમ સ્થપાયો હતો, પરંતુ તેમાં ભાગ લેનારાની સંખ્યા 4500 આસપાસ હતી, જ્યારે રાજકોટમાં 8500 વિદ્યાર્થીઓએ આજે રંગ પૂર્ણ કરી નવું સીમાંકન હાંસલ કર્યું છે. પ્રધાનમંત્રીના આગમન પૂર્વે રાજકોટ મનપા અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા અમૃત ઘાયલ ઓડિટોરિયમ હોલ ખાતે આજે એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો. મનપા સંચાલિત શાળાઓ અને ખાનગી શાળાઓ મળી કુલ અંદાજિત 150 શાળાના 8500થી વધુ વિદ્યાર્થીઓએ સાથે મળી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પોર્ટ્રેટમાં રંગ પૂર્ણ કરી અનોખો રેકોર્ડ સ્થાપ્યો છે. આ રેકોર્ડ માટે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ દ્વારા 5000 વિદ્યાર્થીઓને એકઠા કરી કાર્યક્રમ કરવા કહેવામાં આવ્યું હતું, જેની સામે આ કાર્યક્રમમાં 8500થી વધુ વિદ્યાર્થીઓ એકત્રિત હતા. એશિયા બુક અને લિમ્કા બુક રેકોર્ડમાં પણ એપ્લાય કરવામાં આવશે. આમ કહી શકાય કે ગુજરાતીઓ પણ ક્યાંય પાછા નથી પડતા, અને ગુજરાતની વાત કરીએ તો એક એક શહેર અને એક એક જિલ્લામાં એ મોદીને લઈને ઉત્સાહ વધારે છે, ત્યારે રંગીલા રાજકોટવાસીઓએ આજે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું.